लोकलिकाश्यम रूपेण प्रतिबद्धम सौम्यम सौम्यम गुणोपेतम दम बुद्धम प्रणमाम्यहम रेम बुधाय नमः रेम बुधाय नमः रेम बुधाय नमः। CN24 न्यूज गणेश वाणी कार्यक्रम में आप सबनु स्वागत। तारीख आज 7 मार्च 2018 बुधवार। तिथि आज फागणवद छठ। चंद्र राशि आज तुला राशि। दर्शकों दररोज जाणीए छीए आपणे 12 राशिना जातकोनी गणेशवाणी भविष्यवाणी। 12 राशिना जातकोनो दिवस केवो जई शके एम छे, શું કરવું જોઈએ શું ન કરવું, શેનાથી લાભ થઈ શકે શેનાથી સાવધાની રાખવી, લગ્ન જીવન આજનું કેવું જઈ શકે એ જાણીએ। સાથે કાર્યક્રમના અંતમાં આજનો સક્સેસ મંત્ર સાથે મારો એટલે કે હેમંતભાઈ મહારાજનો ફોન નંબર જાણીએ। અત્યારે વાત કરીશું 12 રાશિના જાતકોની। સૌથી પહેલા મેષ રાશિ। મેષ રાશિના જાતકોની ગણેશવાણી કહે દિવસ તમારો આજે વ્યસ્તતાવાળો રહી શકે, સમયના અભાવવાળો દિવસ રહેવાની શક્યતા તમારા માટે આજે રહેલી છે। સાથે સાથે આજે કોઈ નવા નવા ખાસ કામની ઓફર તમને મળી શકે છે। આજે કોઈના તરફથી તમને એવી ઓફર મળે જે તમારા માટે લાભકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે। આજે તમારા મનમાં જે કોઈ નવા નવા વિચારો આવે, કોઈ મનમાં પ્લાનિંગ આવે, એનો અમલ તરત કરવો જરૂરી છે। એના માટે વધારે લાંબો સમય ખેંચવું એ કદાચ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે। બની શકે આજે દરેકને રાજી રાખવા પ્રયત્ન કરજો, કોઈને પણ આજે નારાજ કરવા જરૂરી નથી। તમારાથી કોઈ નારાજ થાય એવું વર્તન આજના દિવસે કરવું તમારા માટે બિલકુલ જરૂરી નથી। આજે કોઈ ખોટી ભાગદોડ તમારે કરવી પડે, કોઈ મતલબ વગરની ભાગદોડ થઈ શકે આવી શક્યતા પણ આજના દિવસે તમારા માટે રહેલી છે। બની શકે આજે વેપાર ધંધામાં કોઈ પણ પ્રકારની હરીફાઈ કોમ્પિટિશન કરશો નહીં, હરીફાઈ કોમ્પિટિશન તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે। લગ્ન જીવનની વાત કરીએ, તમારા જીવનસાથીની કોઈ વાત માનજો, આજે કોઈ સલાહ માનજો, પૈસાનો લાભ થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે। ગણેશવાણી વૃષભ રાશિ માટેની। વૃષભ રાશિની ગણેશવાણી કહે આજે તમને કોઈ એવી બનાવ ઘટના બનશે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરી શકે એમ છે, તમારો કોન્ફિડન્સ વધી શકે, કોઈ તમારો કામ કરવાનો ઉત્સાહ વધી શકે એવો દિવસ રહેવાને પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે। પૈસાના લાભવાળો દિવસ તો છે જ, કોઈને કોઈ બાબતથી આજે તમને પૈસાનો ફાયદો થઈ શકે આવી પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે। પરંતુ ધ્યાન રાખજો, તમારો આત્મવિશ્વાસ આજે વધશે, કોન્ફિડન્સ વધશે, પરંતુ ઓવર કોન્ફિડન્સ ન થાય એનું ધ્યાન રાખજો। વધારે પડતો જો આત્મવિશ્વાસ રાખવા જશો તો કદાચ તમને નુકસાન થાય આવી શક્યતા પણ તમારા માટે રહેલી છે। પૈસા બાબતના કોઈ કામ કરવાના છે આજે કરી લેજો, પૈસા બાબતના આજે કામ પૂરા થવાથી કોઈ સારા લાભની પ્રાપ્તિ થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે। પરંતુ ગુસ્સો તમારા માટે જરૂરી નથી, તમારો ગુસ્સો આજે તમને નુકસાન કરાવી શકે, કોઈ મુશ્કેલીમાં મૂકી શકે આવી પરિસ્થિતિ રહેવાની પણ શક્યતા છે। ભાગીદારીમાં કોઈ કામ કરો છો તો આજે ભાગીદારની સલાહ માનજો, ભાગીદારની સલાહ એ તમારા માટે લાભકારક સાબિત થઈ શકે તેમ છે। લગ્ન જીવનની વાત કરીએ, લગ્ન જીવનમાં તણાવ રહી શકે, તણાવ છતાં લગ્ન જીવન તમારું ખુશમાં આનંદમાં રહી શકે એવી પૂરેપૂરી શક્યતા છે। ગણેશવાણી મિથુન રાશિ માટેની। મિથુન રાશિની ગણેશવાણી કહે દિવસ તમારો આજનો સામાન્ય કહી શકાય તેવો છે। આજે કોઈની એવી મદદ મળી શકે જે તમારા ઘણા બધા કામ પૂરા કરાવી શકે, કોઈ કામ પૂરા થવાથી તમારો આત્મવિશ્વાસ વધી શકે, પરંતુ આજે કોઈની મદદ મળે તો આ બધી વસ્તુ તમારા માટે આજના દિવસે શક્ય બને એમ છે। આજે કોઈ પણ વાતે ઉતાવળ જરૂરી નથી, દરેક બાબતે ધીરજ શાંતિ
એ જ તમારા લાભ માટે સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે. બની શકે આજે કોઈ પણ કામ અધૂરા ન મૂકશો. જ્યાં સુધી કામ પૂરું ન થાય ત્યાં સુધી પૂરતો પ્રયત્ન મહેનત કરવી તમારા માટે આજના દિવસે જરૂરી કહી શકાય તેમ છે. આજે અચાનક કોઈ ભાઈબંધ દોસ્તાર મિત્રની તમારે મદદ કરવી પડે. મદદ કોઈ પણ રીતની હોઈ શકે. કોઈ માનસિક સલાહ આપીને કરી શકો છો, પૈસા આપીને કરી શકો છો, કોઈ પણ રીતની આજે તમારા ભાઈબંધ દોસ્તાર મિત્રને મદદ કરવી પડી શકે એમ છે. બની શકે આજે કોઈની પણ સાથે વિવાદ ઝઘડો કરશો નહીં. વિવાદ ઝઘડો થવાની પરિસ્થિતિ હોય થોડુંક જતું કરવાની ભાવના રાખી દેજો, થોડા નીચા નમી જજો. સરવાળે તમારા માટે લાભકારક સાબિત થઈ શકે એમ છે. બની શકે આજે કોઈ મોટા નિર્ણય, મહત્ત્વના નિર્ણય કરવા છે, મુલતવી રાખજો. મહત્ત્વના નિર્ણય આજના દિવસે કરવા તમારા માટે બિલકુલ જરૂરી નથી. લગ્ન જીવનની વાત કરીએ, તમારા જીવનસાથીનો સંપૂર્ણ સાથ, સહકાર, સહયોગ દરેક બાબતે આજે તમને મળી શકે એવી પૂરેપૂરી શક્યતા છે. ગણેશવાણી કર્ક રાશિ માટેની. કર્ક રાશિની ગણેશવાણી કહે, દિવસ વ્યસ્તતાવાળો છે, સમયના અભાવવાળો છે, ભાગદોડવાળો દિવસ છે, મહેનત કરવાવાળો દિવસ તમારો કહી શકાય તેવો છે. વેપાર ધંધો એ તમારા માટે આજે ફાયદાકારક. વેપાર ધંધો તમારો વધી શકે. વેપાર ધંધામાં ધાર્યા લાભ, ધાર્યો નફો આજના દિવસે તમે કમાઈ શકો એવી પૂરેપૂરી શક્યતા છે. આજે કોઈ ફાયદો કરાવતી તક તમને મળી શકે એમ છે. કોઈ સામેથી ફાયદાવાળી ઓફર તમને મળી શકે એવી શક્યતા પણ આજના દિવસે તમારા માટે રહેલી છે. સાથે સાથે આજે મનોરંજનની પણ તક મળે. જો સમય મળે તો આજે મનોરંજન કરવું પણ તમારા માટે જરૂરી કહી શકાય તેમ છે. આજે થોડુંક ધ્યાન રાખજો કોઈની મદદ કરવામાં. કોઈની મદદ કરવામાં તમારું પોતાનું નુકસાન ન થાય એ બાબતનું ખાસ ધ્યાન રાખવું તમારે આજના દિવસે જરૂરી છે. કોઈ અધૂરા છોડી દીધેલા કામો છે આજે પૂરા કરી શકજો. પ્રયત્ન કરજો, કોશિશ કરજો, અધૂરા રહેલા કામો આજના દિવસે પૂરા થાય એવી પૂરેપૂરી શક્યતા છે. થોડુંક તબિયતનું ધ્યાન રાખજો. સિઝનલ બીમારી થવાની શક્યતા તમારા માટે આજના દિવસે રહેલી છે. પરંતુ લગ્ન જીવન એ તમારું આજનું ખુશમાં, આનંદમાં કહી શકાય તેવું છે. દર્શક મિત્રો, બાકી રહેલી રાશિ આગળ. સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક રાશિ. આજનો સક્સેસ મંત્ર હેમંતભાઈ મહારાજનો ફોન નંબર જાણીએ એ પહેલા નાનકડો વિરામ. વધારે ચાલે અને વીજળી બચાવે, વાપરો એલઈડી લાઈટ અને બચાવો 80% સુધી વીજ બિલ. ઓછું વીજ બિલ, વધુ પ્રકાશ, કારણ કે આ છે ઇન્ડિયાની લાઈટ. ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકા કક્ષાએ ડિસ્ટ્રીબ્યુટરશીપ માટે આજે જ સંપર્ક કરો 8000777355. સત્યના સહારે પૂછીશું જનતાના સવાલ, જાણીશું નેતાઓ પાસેથી પ્રજાના હિતની વાત. ના કોઈ ડર, ના કોઈ વિવાદ, સચોટ વાત, સીધી મુલાકાત. બાદ ગણેશવાણીમાં આપનું સ્વાગત. વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિની ગણેશવાણી કહે, આજે કોઈનો પણ સહયોગ તમે કરજો. કોઈ તમારી પાસે સહયોગ માંગે, સહયોગ આપજો. કોઈને મદદ કરવી પડે, આજે મદદ કરજો. કોઈને કરેલો સહયોગ, કોઈને કરેલી મદદ તમારા માટે સરવાળે લાભકારક સાબિત થાય એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. આજે જે કોઈ કામ કરશો, કોઈ મહેનત કરો, કદાચ આજે એનું ફળ ન મળે, ચિંતા કરશો નહીં. આજના કરેલા કામોનું, મહેનતનું ફળ ભવિષ્યમાં તમને ઉત્તમ રીતે મળે એવી પૂરેપૂરી શક્યતા આજના દિવસે તમારા માટે રહેલી છે. આજે કોઈ કામની જો તમે જીદ કરો છો, કોઈ કામની પાછળ પડી જાઓ, આજે લાભ થઈ શકે એમ છે. તમારી જીદ એ તમારા માટે આજના દિવસે લાભકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. બની શકે આજે પૈસા બાબતનું જોખમ ન કરશો.
પૈસા બાબતનો સાહસ કરવો આજના દિવસે તમારા માટે બિલકુલ જરૂરી કહી શકાય તેમ નથી. સાથે સાથે આજે કોઈ તમારા કામમાં વિઘ્ન નાખવા, અડચણ નાખવા પૂરતો પ્રયત્ન કરી શકે એમ છે. ખાસ કરી તમારા હિત શત્રુઓ તમને આજે હેરાન પરેશાન કરવા પ્રયત્ન કરી શકે આવી પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે. લગ્ન જીવનની વાત કરીએ, લગ્ન જીવનમાં જીવન સાથીને આજે માત્ર સમય આપવો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે તેમ છે. ગણેશવાણી કન્યા રાશિ માટેની, કન્યા રાશિની ગણેશવાણી કહે તમારા કેરિયર બાબતે, ભવિષ્ય બાબતની સારી સારી યોજનાઓ તમે આજે બનાવી શકો છો. ભવિષ્યના કોઈ પ્લાનિંગ આજના દિવસે તમારા મનમાં આવી શકે એવી પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે. આજે તમારા કરેલા કર્મનું ફળ ભવિષ્યમાં તમને ઉત્તમ રીતે મળી શકે એવી પણ શક્યતા તમારા માટે રહેલી છે. પરંતુ આજે તમારી આર્થિક પરિસ્થિતિની વાત કરીએ, આર્થિક પરિસ્થિતિ થોડીક વાર માટે તમને ચિંતા કરાવી શકે, થોડીક વાર પછી એમાં રાહત મળી શકે એવી શક્યતા આજના દિવસે તમારા માટે પૂરેપૂરી રહેલી છે. આજે તમારા કોઈની સાથે ખાનગી સંબંધો છે, અંગત સંબંધો છે, એ તમારા માટે લાભકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. આજે કોઈ સફળતા મેળવવા માટે કદાચ વધારે મહેનત કરવી પડે, વધારે પ્રયત્ન કરવા પડે, કરજો. સરવાળે તમારા માટે સફળતાવાળા લાભકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે. પરિસ્થિતિ એવી પણ આવે, કોઈ એવી વ્યક્તિની મુલાકાત થાય, તમારી સાથે એવી વાત થાય જેનાથી તમારો મૂડ ખરાબ થઈ જાય આવી શક્યતા પણ આજના દિવસે તમારા માટે રહેલી છે. લગ્ન જીવનની વાત કરીએ, જીવનસાથી તમારાથી આજે સંપૂર્ણ રાજી રહી શકે એમ છે. ગણેશવાણી તુલા રાશિ માટેની, તુલા રાશિની ગણેશવાણી કહે આજે કોઈ નિર્ણય ફેંસલો કરવાનો છે એમાં મુશ્કેલી આવી શકે એમ છે. એક વિચારનો તમે કોઈ તોડ કાઢો, તરત બીજો નેગેટિવ વિચાર મનમાં આવે આવી શક્યતા આજના દિવસે તમારા માટે રહેલી છે. આજે તમારા મનની અંદર ઘણા બધા પ્રશ્નો, ઘણા બધા સવાલો ઊભા થઈ શકે એમ છે, જેનો જવાબ મેળવવામાં તમને મુશ્કેલી, ચિંતા રહી શકે એવી પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે. આજે તમને કોઈ ચેલેન્જવાળું કામ મળી શકે એમ છે. કોઈ તમને આજે કામ બાબતે ચેલેન્જ કરી શકે, પરંતુ એ ચેલેન્જ સ્વીકારવાથી તમારા માટે લાભકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે. સાથે કોઈ નિર્ણય કરેલો છે, કોઈ ફેંસલો કરી લીધેલો છે, એમાં આજે ફરી એકવાર થોડોક વિચાર કરવો તમારા માટે જરૂરી કહી શકાય તેમ છે. સાથે સાથે આજે પૈસા બાબતે સાવધાની રાખજો, લેવડ દેવડમાં સાવધાની રાખજો. પૈસા પડી જાય, ખોવાઈ જાય આવી શક્યતા પણ આજના દિવસે તમારા માટે રહેલી છે. કોઈ બાબતથી ખોટે ખોટી મતલબ વગરની મહેનત કરવી પડે આવી પરિસ્થિતિ રહેવાની પણ શક્યતા તમારા માટે રહેલી છે. લગ્ન જીવન એ તમારું આજનું ખુશમાં આનંદમાં કહી શકાય તેવું છે. ગણેશવાણી વૃશ્ચિક રાશિ માટેની, વૃશ્ચિક રાશિની ગણેશવાણી કહે આજે તમારી કરેલી દરેક કોશિશ, પ્રયત્ન સફળતાવાળા સાબિત થઈ શકે એમ છે. કોઈ પણ કામ બાબતે પૂરતી પ્રયત્ન, પૂરતી કોશિશ, પૂરતી મહેનત કરજો, તમારા માટે લાભકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે. તમારા ભવિષ્ય બાબતની કોઈ સુંદર યોજના તમે બનાવી શકો, ભવિષ્ય બાબતની કોઈ ચિંતા આજના દિવસે દૂર થાય આવી પણ શક્યતા તમારા માટે રહેલી છે. આજે તમારા કુટુંબ પરિવાર સાથે તમને મનોરંજન કરવાની તક મળી શકે એમ છે. કુટુંબ પરિવાર સાથે આજે મનોરંજન માટે જજો, કુટુંબ પરિવાર તમારાથી સંપૂર્ણ ખુશ રાજી આજના દિવસે રહી શકે છે. આજે તમારા કરેલા કામના, તમારી મહેનતના વખાણ થઈ શકે, અને એ કોઈ તમારા વખાણ કરે એ તમારા માટે લાભકારક સાબિત થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. કદાચ આજે કોઈને મનની વાત કહેવી છે, સંકોચ થઈ શકે, પરંતુ શક્ય હોય તો સંકોચ કરવો જરૂરી નથી. કોઈને કોઈ વાત કહેવી છે, કહેવાથી, હિંમત રાખી કહેવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે. આવકમાં વધારો થઈ શકે, કોઈને કોઈ બાબતથી કોઈ નવી આવક થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે.
લગ્ન જીવનમાં જીવનસાથી માટે આજે ખર્ચ કરવો પડે, ખર્ચ કરજો. લગ્ન જીવન તમારું ખુશમાં આનંદમાં રહી શકે. દર્શક મિત્રો, આગળ હજી ધન, મકર, કુંભ, મીન રાશિની ગણેશવાણી જાણીશું. આજનો સક્સેસ મંત્ર જાણીશું, મારો એટલે કે હેમંતભાઈ મહારાજનો ફોન નંબર જાણીએ પહેલા ફરી એકવાર નાનકડો વિરામ. સત્યના સહારે પૂછીશું જનતાના સવાલ, જાણીશું નેતાઓ પાસેથી પ્રજાના હિતની વાત. ના કોઈ ડર, ના કોઈ વિવાદ, સચોટ વાત, સીધી મુલાકાત. વધારે ચાલે અને વીજળી બચાવે, વાપરો LED લાઇટ અને બચાવો 80% સુધી વીજ બિલ. ઓછું વીજ બિલ, વધુ પ્રકાશ, કારણ કે આ છે ઇન્ડિયાની લાઇટ. ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકા કક્ષાએ ડિસ્ટ્રીબ્યુટરશીપ માટે આજે જ સંપર્ક કરો 8000777355. વિરામ બાદ ગણેશવાણીમાં પુનઃ આપનું સ્વાગત. બાકી રહેલી રાશિની વાત કરીએ ધનરાશિથી. ધનરાશિની ગણેશવાણી કરીએ. કાર્યક્ષેત્રે, વેપાર ધંધો, નોકરી જ્યાં તમે સંકળાયેલા છો ત્યાં દરેક લોકોનો સહયોગ મળી શકે તમને. આજે તમને કોઈ ઘણા બધા લોકો સામેથી મદદ કરવાની ઓફર કરી શકે, કોઈ સહયોગ બતાવવા, સહયોગ કરવા માટે તૈયારી બતાવી શકે એવો દિવસ તમારો આજનો રહેવાને પૂરેપૂરી શક્યતા છે. પૈસા બાબતની વાત કરીએ, કદાચ પૈસાનો લાભ ન થાય, પરંતુ પૈસા બાબતે કોઈ સારા સમાચાર, ખુશ ખબર મળવાની પણ પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે. સાથે સાથે આજે નવા નવા અનુભવ મળી શકે, નવું નવું શીખવાની તક મળી શકે, કોઈ નવી વાત તમને આજે જાણવા મળી શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. કોઈ ઘટના તમારી સાથે એવી બની શકે આજે જે તમારું મન પ્રસન્ન કરી શકે, તમે ખુશ થઈ શકો આવો દિવસ તમારો રહેવાને પૂરેપૂરી શક્યતા રહેલી છે. રોકાણ કરવા માટે દિવસ તમારો સારો કહી શકાય તેવો છે. આજનું કરેલું રોકાણ ભવિષ્યમાં તમને સારું વળતર આપી શકે આવે પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે. બની શકે કોઈ ખાનગી વાત છે, અંગત વાત છે, કોઈ મજબૂરી છે, કોઈ મુશ્કેલી છે, કોઈને જણાવવી જરૂરી નથી. આજે કોઈને જણાવવાથી કોઈ પણ પ્રકારની મદદ, સહાય મળવાની શક્યતા બિલકુલ તમારા માટે નથી એવું કહી શકાય તેમ છે. ભાઈબંધ, દોસ્તાર, મિત્રો સાથે બના આજે તમારા ધંધા બાબતની કોઈ યોજના તમે બનાવી શકો છો, કોઈ ભાગીદારી બાબતની આજે કોઈની સાથે વાત તમે કરી શકો છો. પરંતુ લગ્ન જીવનમાં ધ્યાન આપજો, લગ્ન જીવનમાં ફાલતુ વાતથી વિવાદ થાય આવી શક્યતા તમારા માટે રહેલી છે. મકર રાશિ, ગણેશવાણી મકર રાશિ માટે કહે, આજે તમારો કામ કરવાનો ઉત્સાહ વધી શકે છે, શરીરની અંદર સંપૂર્ણ સ્ફૂર્તિ રહી શકે, ઘણા બધા એકસાથે કામ કરવાની તમને ઈચ્છા થાય એવો દિવસ તમારો રહેવાની શક્યતા છે. કોઈની સાથે જૂનો વિવાદ ચાલતો હોય, કોઈની સાથે વ્યવહાર બંધ થયેલો હોય, કોઈની સાથે અબોલા હોય, ઝઘડો થયો હોય, આ બધી બાબત આજે પૂરી થાય, સમાધાન થાય એવી શક્યતા તમારા માટે આજના દિવસે રહેલી છે. કોઈ જગ્યાએ પૈસા ફસાયેલા છે, પૈસા પાછા નથી આવતા, એના માટે પૂરતો પ્રયત્ન કરજો, ઉઘરાણી કરજો, ધક્કા ખાવા પડે ખાજો, ફસાયેલા પૈસા આજના દિવસે પાછા મળી શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. પરંતુ તમને કોઈ આજે મહત્ત્વની સફળતા મળે તો એ સફળતાનું અભિમાન, ગર્વ કરવું તમારા માટે બિલકુલ જરૂરી નથી. આજે કોઈનું કામ કરવા માટે તમારું પોતાનું કામ બગડી ન જાય, પોતાનું નુકસાન ન થાય એનું ખાસ ધ્યાન રાખવું તમારા આજના દિવસે જરૂરી છે. બની શકે આજે કોઈની મદદ સામેથી માંગશો નહીં, કોઈની પાસે મદદ માંગવી આજના દિવસે તમારા માટે બિલકુલ જરૂરી નથી. લગ્ન જીવનની વાત કરીએ, જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ આજના દિવસે તમને મળી શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. કુંભ રાશિ, ગણેશવાણી કુંભ રાશિ માટેની કહે છે, પૈસા બાબતે દિવસ તમારો સામાન્ય કહી શકાય તેવો છે.
આજના દિવસે ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ વ્યક્તિ તમારાથી નારાજ ન થાય, તમારી વાણી વર્તન કોઈને નારાજ ન કરે એનું ખાસ ધ્યાન રાખવું આજના દિવસે તમારે જરૂરી છે. આજે કદાચ તમારે કોઈ સાહસ જોખમ કરવું છે, સમજી વિચારીને થોડુંક સાહસ જોખમ કરી શકો છો, તમારા માટે લાભકારક સાબિત થઈ શકે એમ છે. પણ એના માટે સમજી વિચારી બને કોઈ અનુભવીની સલાહ લેવી તમારા માટે લાભકારક સાબિત થઈ શકે તેમ છે. આજે કોઈની સાથે કોઈ વિવાદ થાય તરત સમાધાન કરી લેજો. આજનો થયેલો વિવાદ લાંબો ખેંચશો નહીં, આજને આજ સમાધાન કરવું તમારા માટે લાભકારક સાબિત થઈ શકે તેમ છે. આજે યાત્રા પ્રવાસની તક મળે, યાત્રા પ્રવાસ કરજો. આજનો કરેલો યાત્રા પ્રવાસ તમારા માટે લાભકારક સાબિત થઈ શકે એમ છે. સાથે સાથે શક્ય બને થોડો મનોરંજન માટે સમય કાઢજો, આજે મનોરંજન કરજો, માનસિક શાંતિ મળવાની શક્યતા રહેલી છે. લગ્ન જીવન પણ તમારું આજનું ખુશમાં આનંદમાં કહી શકાય તેવું છે. ગણેશવાણી મીન રાશિ માટેની. મીન રાશિની ગણેશવાણી કહે, આજે તમને અચાનક કોઈ સારા સમાચાર મળી શકે છે. ન ધારેલા વિચારેલા કોઈ શુભ સમાચાર મળવાવાળો દિવસ કહી શકાય તેવો તમારો છે. આજે કોઈ ખાસ વ્યક્તિ તમારા વખાણ કરી શકે, તમારા કામના, તમારી મહેનતના, તમારા વ્યવહારના આજના દિવસે વખાણ થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે. આજે કોઈ પણ તમારા વખાણ કરે જે તમને સંપૂર્ણ લાભકારક સાબિત થઈ શકે તેમ છે. આજે તમારા માતા પિતાનો સહયોગ તમને મળી શકે, માતા પિતાની સલાહ મળી શકે, માતા પિતા તરફથી મળેલી સલાહ આજના દિવસે માનજો, તમારા માટે લાભકારક સાબિત થઈ શકે તેમ છે. આજે પૈસા બાબતનું કોઈ દબાણ તમારા ઉપર છે, કોઈ પ્રેશર છે, આજે દૂર થઈ શકે તેમ છે. આજે કોઈને પૈસા ચૂકવવાના છે, તમે આસાનીથી પૈસા ચૂકવી શકો એવો દિવસ રહેવાની શક્યતા છે. આજે પરિસ્થિતિ ગમે તેવી આવે, ગમે તેવું નુકસાન થાય, પરંતુ કોઈનો વાંક કાઢવો જરૂરી નથી. જે કોઈ ભૂલ થાય, નુકસાન થાય, એમાં તમારી પોતાની જ કોઈ વાત હોઈ શકે એવી પૂરેપૂરી શક્યતા તમારા માટે રહેલી છે. કદાચ તમારે ભૂતકાળમાં કોઈ ભૂલ થઈ હોય, એ ભૂલ તમારે આજે ભોગવવી પડે એવી શક્યતા પણ તમારા માટે આજના દિવસે રહેલી છે. પરંતુ લગ્ન જીવન એ તમારું આજનું ખુશમાં, મધુર, આનંદમાં કહી શકાય તેવું છે. દર્શક મિત્રો, 12 રાશિના જાતકોની ગણેશવાણી જાણી સક્સેસ મંત્ર આજનો. આજનો સક્સેસ મંત્ર, ઘરની અંદર ગરીબી, દરિદ્રતા આવવાના બીજા કારણો. અગાઉના એપિસોડમાં મેં તમને કારણો જણાવ્યા, આજે બીજા કારણો સમજાવું કે ઘરની અંદર ગરીબી, દરિદ્રતા આવવાના કારણ શું હોઈ શકે. સંધ્યા સમયે, સાંજના સમયે, સંધ્યા સમયે જો ઘરની અંદર કોઈ વ્યક્તિ દરરોજ માટે સૂતી હોય, એ ઘરની અંદર ગરીબી, દરિદ્રતા આવવાની શક્યતાઓ વધારે રહે છે. સાથે સાથે પુરુષ, કોઈ પણ પુરુષ 40 દિવસથી વધારે વાળ વધારે અથવા તો દાઢી વધારે, તો પણ ઘરની અંદર દરિદ્રતા, ગરીબી આવી શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. સાથે સાથે ફાટેલા કપડાં પહેરવા, અત્યારના યંગ જનરેશન જે ફાટેલા કપડાં પહેરે છે, ગરીબી, દરિદ્રતા આવવાનું કારણ એ પણ હોઈ શકે. બની શકે ફાટેલા કપડાં ક્યારેય પણ પહેરશો નહીં, કોઈ પણ ઝાડની નીચે પેશાબ કરશો નહીં. કોઈ પણ ઝાડ નીચે પેશાબ કરવાથી પણ દરિદ્રતા, ગરીબી આવવાની શક્યતાઓ વધી જાય છે. સાથે સાથે જ્યારે સ્મશાનમાં જાઓ, સ્મશાનની અંદર હાસ્ય કરવું, મોટે મોટેથી હસવું, એ પણ ઘરની અંદર ગરીબી, દરિદ્રતા લાવી શકે એમ છે. દર્શક મિત્રો, અત્યારે બસ આટલું. તમારા જીવનની કોઈ સમસ્યા છે, મુશ્કેલી છે કોઈ પણ પ્રકારની, એનું નિવારણ, એનું નિરાકરણ કરાવવા માંગો છો, તમે મને ફોન કરી શકો. નંબર 9898680347, 9898680347. અત્યારે ગણેશવાણી કાર્યક્રમની ટીમને હેમંતભાઈ મહારાજને રજા આપશો,
નમસ્કાર, જય ગણેશ, જય શ્રી કૃષ્ણ.